તો મોડિફાઈડ સોબર ટેસ્ટ આપણે ઓર્થોની વાત કરીએ. મોડિફાઈડ સોબર ટેસ્ટ શું હોય કે એક્ઝામ્પલ છે એન્કાઇલોડિંગ સ્પોન્ડેલાઇટિસ. ઓકે, એને સીધો રાખશું પછી વાળશું તો લેસ દેન 5 સેન્ટીમીટર ઇન્ક્રીઝ થશે ને તો અપોન ફ્લેક્શન ઇન્ડિકેટ્સ ડિફોર્મિટી. ઓકે, પછી એડમ્સ ફોરવર્ડ બેન્ડિંગ ટેસ્ટ. ઓકે, ડિફરન્શિએટ બિટવીન સ્ટ્રક્ચરલ એન્ડ પોસ્ચરલ સ્કોલિયોસિસ. ઓકે, એડમ્સ ફોરવર્ડ બેન્ડિંગ ટેસ્ટ. ઓકે, ઇમ્પ્રુવમેન્ટ ઓન ફ્લેક્શન ઇન્ડિકેટ ધ postural scoliosis. Okay, modified Allen test હોય that is test the patency of the palmar arch. Okay, Ober test used for iliotibial band contracture. Okay, this is Thomas test. હવે આમાં આપણે પગ ઊંચો કરીને ખેંચ્યું તો શું થશે? યુઝફુલ ફોર ઇલિયોસોસ કોન્ટ્રાક્ચર થઈ ગયું તો એક્ઝેગરેશન ઓફ ધ લંબાર લોર્ડોસિસ ઓર લિફ્ટ ઓફ કોન્ટ્રાલેટરલ લોઅર લિંગ અપોન ફ્લેક્શન એટ હિપ. ઓકે, કોન્ટ્રાલેટરલને લિફ્ટ ઓફ કરી દેશે. ઇન્ડિકેટ ઇલિયોસોસ કોન્ટ્રાક્ચર. ઓકે, મેઝરિંગ એંગલ ફાઇનલ સ્ટેપ ઓફ ધ ટેસ્ટ. ઓકે, મેઝરિંગ એંગલ ફાઇનલ છે. ઓકે, ધીસ ઇઝ થોમ્સન ટેસ્ટ છે. ટેસ્ટ ફોર એકિલિસ ટેન્ડન રપ્ચર, મુવમેન્ટ અપોન કાફ સ્ક્વીઝ, નોર્મલ ટેન્ડો એકિલિસ. ઓકે, ટેન્ડો એકિલિસ રપ્ચર થાય દેટ ઇઝ થોમ્સન ટેસ્ટ ઓર કુવાડા ક્લાસિફિકેશન, બાયલેટરલ હિલ પેલ એન્થેસેટાઇટિસ. ઓકે, એન્થેસાઇટિસ, એન્કાઇલોજિંગ સ્પોન્ડેલાઇટિસ અને જુવેનાઇલ ઇડિયોપેથિક આર્થરાઇટિસમાં. ઓકે, પછી આપણે વાત કરીએ કાર્પલ ટનલ માટે. પહેલું ધીસ દબાવે ડર્કન ટેસ્ટ, મોસ્ટ સ્પેસિફિક ટેસ્ટ ફોર કાર્પલ ટનલ, ડાયરેક્ટ નર્વ પ્રોવોકેશન ટેસ્ટ, ફેલેન ટેસ્ટ, રિવર્સ પ્રેયર સાઇન, પછી ટીનલ સાઇન. ઓકે, પછી આ બાજુ ટેનિસ એલ્બો વાત કરીએ, લેટરલ ઇપિકોન્ડાઇલાઇટિસ, કોઝન ટેસ્ટ, કાઉન્ટર ફોર્સ બ્રેસ યુઝ કર્યું હોય, કાઉન્ટર ફોર્સ, કોઝન ટેસ્ટ, લેટરલ ઇપિકોન્ડાઇલાઇટિસ અને મોસ્ટ કોમન ટેન્ડન એક્સ્ટ્રા કાર્પી રેડિયલિસ બ્રેવિસ ECRB અને ગોલ્ફર સેલી હોય, ગોલ્ફર્સ મીડિયલ ઇપિકોન્ડાઇલાઇટિસ, કોઝન ટેસ્ટ અને ભાઈ બાર્લો ટેસ્ટ. ધીસ બાર્લો બેડ એડક્શન. ઓકે, એડક્શન ડિસ્લોકેટ ધ હિપ. ઓર્ટોલાની હોય દેટ ઊંધું કરી દેવાનું, એબ્ડોટેક રિલોકેટ કરે. પણ આપણે શું બાર્લો એડક્શન ડિસ્લોકેટ કરે. લેસ દેન 6 મંથ. ઓકે, ડેવલપમેન્ટલ ડિસ્પ્લેઝિયા ઓફ 0 થી 5 વર્ષમાં લેસ દેન 6 મંથ હોય. આપણે ઇન્વેસ્ટિગેશન ઓફ ચોઇસ વાત કરીએ USG. ઓકે, ઇન્વેસ્ટિગેશન ઓફ ચોઇસ DDHમાં USG છે. ઓકે, પછી આપણે આવી રીતે જોઈએ તો પેલી આ લાઈન દેટ ઇઝ પર્કિન લાઈન. ધીસ ઇઝ હેલ જેન રીનર લાઈન. ઓકે, હેલ જેન રીનર લાઈન. પછી એસિટાબુલર લાઈન અને સેન્ટન લાઈન. ઓકે, એસિટાબુલર અને સેન્ટર લાઈન. ઓકે, ધીસ ઇઝ સેન્ટન લાઈન. આ સેન્ટન લાઈન આ ધીસ ઇઝ હેલન રેન્જર લાઈન અને વન ઇઝ પર્કિન્સ લાઈન. તો સીધી પર્કિન્સ. ઓકે, ગ્રાફ ક્લાસિફિકેશન આલ્ફા એંગલ ડિક્રીઝિસ, બીટા એંગલ ઇન્ક્રીઝિસ. નોર્મલ હિપ જોઈન્ટ હોય દેટ ઇઝ ફિમોરલ ઇન ધ શું એ ફિમોરલ ઇન લોઅર ઇન્ફિરિયર ક્વાડ્રન્ટ. ઓકે, નોર્મલ હોય તો લોઅર ઇન્ફિરિયર ક્વાડ્રન્ટ હોય, પણ આપણે ડેવલપમેન્ટલ ડિસ્પ્લેસિયા જોઈએ તો ફિમરલ હેડે જે અપર આઉટર ક્વાડ્રન્ટમાં જોવા મળે છે. એસિટાબુલર ઇન્ડેક્સ જે છે વધી ગયો છે. ઓકે, એસિટાબુલર ઇન્ડેક્સ વધી જશે. ધીસ ઇઝ એસિટાબુલર ઇન્ડેક્સ. ઓકે, 3 નંબર હતું એસિટાબુલર ઇન્ડેક્સ, તો એ વધી ગયો છે. પછી ઇન્ટરપ્ટેડ સેન્ટર લાઈન, તો સેન્ટર લાઈન સીધી હતી, ઇન્ટરપ્ટ થઈ ગઈ. ઓકે, તો આ જોવા મળશે હિપ જોઈન્ટ DDHમાં. લેસ દેન 6 મંથ હોય તો ક્લોઝ રિડક્શન ફોલોડ બાય પેલ્વિક હાર્નેસ ઓર હિપ સ્પાઇકા. ઓકે, લેસ દેન 6 મંથ હોય તો શું ક્લોઝ રિડક્શન કરશું ફોલોડ બાય પેલ્વિક હાર્નેસ હિપ સ્પાઇકા. 6 થી 18માં હશે તો પેલ્વિક હાર્નેસ હિપ સ્પાઇકા. મોર દેન 18 મંથ થઈ જાય તો ઓપન રિડક્શન અને મોર દેન 2 યર તો ઓસ્ટિયોટોમી કરશું. ઓકે, પછી આ જે જેવાય ટેસ્ટ ફોર થોરેસિક આઉટલેટ સિન્ડ્રોમ, મોસ્ટ કોમન સર્વાઇકલ રીબ, એમાં લોઅર ટ્રંક C81, મોર દેન સબક્લેવિયન વેન, મોર દેન સબક્લેવિયન આર્ટરી. આ એક્સટેન્ડેડ આર્મ સ્ટ્રેસ ટેસ્ટ છે. ઓકે, રૂસ્ટેડ એક્સટેન્ડેડ આર્મ સ્ટ્રેસ રૂસ ટેસ્ટ. A4 આમાં રો યાદ રાખશું. એક્સટેન્ડેડ રૂસ ટેસ્ટ એટલે એક્સટેન્ડેડ આર્મ સ્ટ્રેસ. પછી એડસન ટેસ્ટ આવી રીતે હાથ અને ધીસ ઇઝ રાઇટ હાઇપર એડક્શન ટેસ્ટ. રાઇટ. પછી ધીસ ઇઝ ફિંકલસ્ટેઇન. ઓકે, દબાઈને આગળથી અંગૂઠો ચાર્જિંગ पे लगाओ. ફિંકલસ્ટેઇન ટેસ્ટ. ઓકે, ફિંકલસ્ટેઇન ટેસ્ટ ઓર એકોફ ટેસ્ટ. ઓકે, એકોફ ઓર ફિંકલસ્ટેઇન ટેસ્ટ. ટેનોસાઇનોવાઇટિસ, ફર્સ્ટ ટેન્ડન બ્રેક થશે દેટ ઇઝ XPB અબપીલે. ઓકે, XPB અબપીલે. XPB અબપીલે ટેનોસાઇનોવાઇટિસ. ઓકે, ACL ઇન્જરી હોય ધીસ ઇઝ એન્ટ્રીક્યુસિએટ લિંક, એના માટે કરશું દેટ ઇઝ લેકમેન ટેસ્ટ. ઓકે, લેકમેન ટેસ્ટ કરશું. લેકમેન. ઓકે, લેકમેન ટેસ્ટ મોસ્ટ સ્પેસિફિક ફોર ACL એન્ટિરિયર ડ્રોવર, પણ આ લેકમેન છે. ઓકે, યાદ રાખજો. મોસ્ટ સ્પેસિફિક એન્ટિરિયર ડ્રોવર ટેસ્ટ 90 ડિગ્રી છે. ઓકે, પછી આપણે આ 3 જોઈએ. મેનિસ્કેલ ટિયર હોય રોટેશનલ સ્ટ્રેસ, મેનિસ્કેલ ટિયર રોટેશનલ સ્ટ્રેસ માટે કરશું એપ્લેસ ગ્રાઇન્ડિંગ ટેસ્ટ. પછી થેઝલે, થલાઇવા થેઝલે મેકમારે ટેસ્ટ. ઓકે, આ દેખાય ધીસ ઇઝ મેકમારે ટેસ્ટ. ઓકે, પછી આ મેનિસ્કેલની વાત કરીએ તો જે આ છે ACL. ઓકે, ACL અને આ PCL. ઓકે, તો ACL જે હશે આ પટેલા છે અને ધીસ ઇઝ ACL. સોરી, ધીસ ઇઝ પટેલા.
ધીસ ઇઝ એસીએલ, અને આડું હશે ધીસ ઇઝ પીસીએલ. ઓકે, તો એસીએલ શું એ પ્રિવેન્ટ ધ ઇન્ટિરિયર ટ્રાન્સલોકેશન ઓફ ટીવિયા, અને એ પોસ્ટિરિયર હોય તો પીસીએલ. ઓકે, આ મેનિસ્કસ છે. હવે આપણે કહ્યું કે ઓડોનિગી ટ્રાયડ. ઓકે, ઓડોનિગી ટ્રાયડ, અને એમાં કયું છે ઓડોનિગી ટ્રાયડ? તો એમસીએલ મેમ યાદ રાખશું, દેટ ઇઝ એમસીએલ ઇન્ટ્રીક્યુસેટ લિગામેન્ટ મીડિયલ મેનિસ્કસ. તો એમસીએલ, એસીએલ અને મીડિયલ મેનિસ્કસ ઇઝ ઓડોનિગી ટ્રાયડ. ઓકે, પછી રિપેર હશે તો રેડમાં થશે, અંદર બારવાળાનું પણ અંદરનું વ્હાઇટ હશે એમાં રિસેક્શન થશે. ઓકે, બારવાળું રેડ રિપેર થશે, અંદરવાળું વ્હાઇટ એમાં રિસેક્શન થશે. ઓકે, ઇન્વેસ્ટિગેશન ઓફ ચોઇસ ફોર લિગામેન્ટ ફ્રેક્ચર, તો એમઆરઆઈ ગોલ્ડ સ્ટાન્ડર્ડ આર્થ્રોસ્કોપી. ઓકે, લિગામેન્ટ માટે એમઆરઆઈ ગોલ્ડ સ્ટાન્ડર્ડ આર્થ્રોસ્કોપી. વાલ્ગસ ટેસ્ટેડ એમસીએસ વેરસ એલસીએસ. ઓકે, તો એમસીએલ વાલ્ગસ ટેસ્ટેસ એમસીએલ અને વેરસ ફોર એલસીએલ. pivot shift test, this is anterolateral corner ACL. Okay, pivot shift test, anterolateral corner ACL. Dial test, that is posterolateral corner PCL. ઓકે, પછી નર્વ ઇન્જરીની વાત કરીએ. નર્વ ઇન્જરી તો સૌથી પહેલાં અહીંયા જોઈ લઈએ આપણે આ. ઓકે, અહીંયા સપ્લાય આ જોઈ લઈએ તો લંબર એન્ટ્રો કહે પામર અને ડોર્સલ. તો પામર કરે એડક્શન. ઓકે, એડક્શન કરે, અને બીજું શું કહે મિડલ ફિંગરમાં ના હોય. ઓકે, પામર ઇન્ટ્રોસિયા ના હોય, ઇન્ટ્રોસિયા એડક કરે, યુનિપિનેટ હોય, એબસેન્ટ ઓન મિડલ ફિંગર. પછી ડોર્સલ શું કરે એબડક્શન કરે, એબડક્શન, અને મિડલ ફિંગરમાં 2 હોય. દેખાય મિડલ ફિંગરમાં 2 છે, આમાં તો એબસેન્ટ હતું, આમાં 2 છે, ડાય બાય 2 હોય. ઓકે, ધીસ ઇઝ બાય પિનેટ હે. ડોર્સલ ઇન્ટ્રોસિયા એબડક કરે, એબસેન્ટ ઓન થંબ અને લિટલ ફિંગર. ઓકે, આ થંબ અને લિટલ ફિંગરમાં નહીં હોય, આ મિડલ ફિંગરમાં નથી. ઓકે, હવે અલ્નર નર્વ કઈ સપ્લાય કરે જોઈએ તો એડક્ટર પોલાઇસિસને કરશે. ગ્રેવયાર્ડ ઓફ અલ્નર નર્વ કહેવાય એડક્ટર પોલાઇસિસ, એટલે એડક્શન કરશે. પામર ઇન્ટ્રોસિયા પેડ ડોર્સલ. મીડિયલ લંબ્રાઇકલ્સ 3. ઓકે, મીડિયલ લંબ્રાઇકલ્સ 3/4. ઓકે, અને હાઇપોથિનાર મસલ. ઓકે, હાઇપોથિનાર મસલ મીડિયલ લંબ્રાઇકલ્સ. ઓકે, અલ્નર નર્વ આને સપ્લાય કરે. હવે વાત કરીએ અલ્નર નર્વની ઇન્જરી થઈ જાય તો. ઓકે, તો એના માટે આપણે કહીશું કાર્ડ ટેસ્ટ, એડક્શન ટેસ્ટ. ઓકે, પામર એડક્શન કરતું હતું. ઓકે, ટેસ્ટ કરવા કાર્ડ ટેસ્ટ. ઇગાપા ફેન ટેસ્ટ એબડક્શન માટે. પછી આમાં શું નોર્મલી આવી રીતે પકડતું, પણ એડક્ટર ડેમેજ થઈ જશે તો ફ્લેક્સર દ્વારા યુઝ કરશે. ઓકે, એડક્ટર પોલાઇસિસનું ફંક્શન માટે ફ્રોમેન્ટ અને બુક હોલ્ડિંગ સાઇન. ઓકે, ફ્રોમેન્ટ અને બુક હોલ્ડિંગ ટેસ્ટ. પછી આ વોર્ટનબર્ગ સાઇન જોવા મળશે. વોર્ટનબર્ગ શું છે હાઇપર એડક્શન ઓફ ડીજીટી મિનિમી ડ્યુ ટુ અલ્નર નર્વ ડેમેજ. ઓકે, વાર્ટનબર્ગ સિન્ડ્રોમ કહીએ ધેટ ઇઝ વાર્ટનબર્ગ રેડિયલ ક્યુટેનિયસ નર્વના ડેમેજ લીધે. ઓકે, વાર્ટનબર્ગ સિન્ડ્રોમ. આ વાર્ટનબર્ગ સાઇન સિન્ડ્રોમ કે તો રેડિયલ ક્યુટેનિયસ નર્વ, અને સિન્ડ્રોમ કે તો વ્હાઇટ ફોરલેપ હેટ્રોકોમી આઇડિસ અને સેન્સરી ન્યુરલ હિયરિંગ લોસ. ઓકે, પછી અહીંયા ઉપર વાત કરીએ પ્રોક્તા એક્ઝિલરી નર્વ સ્પાઇરલમાં રેડિયલ અને મીડિયલ ઇપિકોન્ડાઇલ પોઇન્ટેડ હોય. ટ્રોક્લિયા. ઓકે, આ ટ્રોક્લિયા છે કેપિટ્યુલમ. ઓકે, અહીંયા અલ્નર નર્વની ઇન્જરી થાય. ઓકે, પછી હવે બીજા નંબર મીડિયન નર્વની વાત કરીએ. મીડિયન નર્વ કોને સપ્લાય કરશે તો આ થિનરને કરશે. એક્સેપ્ટ એડક્ટર એન્ડ અલ્નર કરતું હતું. લેટરલ હાફ ઓફ ધ એફડીપી અને એફડીએસ. ઓકે, લેટરલ 3 ફિંગર લેટરલ હાફ ઓફ એફડીપી એફડીએસને આ સપ્લાય કરે મીડિયન નર્વ. મીડિયન નર્વ ડેમેજ થાય તો બધું પીપીપી હોય, પણ આપણે યાદ રાખશું કઈ રીતે. અહીંયા જોઈએ કે મીડિયન નર્વ એટલે આ બાજુ ડેમેજ થઈ જશે તો એટ્રોફી થઈ જશે ને એપથમ ડિફોર્મિટી. થમ નજીક આવી જશે કારણ કે અલ્નર નર્વ ચાલુ છે ને એડક્શન કરાવી દેશે. ઓકે, એપથમ ડિફોર્મિટી, થિનાર એટ્રોફી, એડક્ટેડ થમ. પછી આ બાજુ જોઈએ તો મીડિયનવાળી ખરાબ થઈ ગઈ છે અને અલ્નરવાળી ચાલુ હશે. ઓકે, અલ્નરવાળી ચાલુ હશે એટલે અલ્નરનું થશે. ઓકે, અપોન મેકિંગ ફિસ્ટ મીડિયલ ફિંગર ફ્લેક્સ બટ લેટરલ ડોન્ટ ફ્લેક્સ બીકોઝ ઓફ median nerve damage. Postner class deformity, Benedict's Pope sign, pointing index. Benedict's Pope pointing index. Okay, Postner class deformity કહેવાય. ઓકે, but this is pain test. પેન ટેસ્ટ શું એબડક્ટર પોલાઇસિસ બ્રેવિસ માટે. ઓકે, એબડક્ટર પોલાઇસિસ બાય મીડિયન નર્વ નો પેવેલ ટુ એબડક્ટ. ઓકે, પેન ટેસ્ટ એબડક્ટર માટે. અને વીક ઓકે સાઇન કિલો નેવિન સાઇન. ઓકે, અહીંયા દેખાય વીક ઓકે સાઇન કિલો નેવિન સાઇન શું એઆઈએન ઇન્જરીમાં થાય. ઓકે, કિલિયન નેવિન સાઇન એફપીએલ અને એફડીપી વીકનેસ માટે. ફ્લેક્સર પોલાઇસિસ લોંગસ અને એફડીપી વીકનેસ. પોલાઇસિસ અને ફ્લેક્સર ડિજિટોરમ પ્રોફન્ડસ વીકનેસ. ઓકે, આ કહી દીધું. હવે આમાં અહીંયા જોઈએ કે એફડીપી ટેન્ડન્સ હોય સીન અલોંગ ધ મસલ. એફડીપી ટેન્ડન મસલ આરે જોવા મળે. ઓકે, લંબ્રાઇકલ્સ હોય ઓરિજિન એફડીપી ટેન્ડન લંબ્રાઇકલ્સ મસલ છે તો 1-2 યુનિપિનેટ હોય. 1-2 યુનિપિનેટ, 3-4 હોય બાયપિનેટ હોય. ઓકે, તો યુનિપિનેટ મીડિયન નર્વ, બાયપિનેટ 3-4 અલ્નાર નર્વ. તો એ શું કરશે એનું ફંક્શન દેટ ઇઝ ફ્લેક્શન ઓફ ધ એમસીપી. આવી રીતે છે તો ફ્લેક્શન કરશે એમસીપીમાં અને એક્સટેન્શન કરશે આઈપીમાં. ઓકે, ફ્લેક્શન એટ એમપી અને એક્સટેન્શન એટ આઈપી. ઓકે, અહીંયા ફ્લેક્શન અને એક્સટેન્શન એવું.
અને ડેમેજ થશે જો લંબરાઈકલનું તો ક્લો એન્ડ જોવા મળશે. લોવર ટ્રંક C81 બર્થ ઇન્જરી નકલ, ઓકે, ક્લમ્કી પેરાલિસ, ઓકે, એમાં આપણે નકલ બેન્ડર સ્પ્લિન્ટ યુઝ કરશું. ઓકે, ક્લો એન્ડ હોય તો નકલ બેન્ડર સ્પ્લિન્ટ યુઝ કરશું. નકલ બેન્ડર આ દેખાય અહીંયા નકલ બેન્ડર. પછી રેડિયલ નવની વાત કરીએ. રેડિયલ નવ પાલસી તરીકે મોસ્ટ કોમન નવ ડેમેજ, બેસ્ટ પ્રોગ્નોસિસ એક્સટેન્સર પાલસી. ઓકે, મોસ્ટ કોમન નવ બેસ્ટ પ્રોગ્નોસિસ એક્સટેન્સર પાલસી. હાઈ એક્ઝિલા હોય તો એલ્બો વ્રિસ્ટ ફિંગર ડ્રોપ. ઓકે, એક્ઝિલા હાઈ છે આ એક્ઝિલામાં તો એલ્બો વ્રિસ્ટ ફિંગર ડ્રોપ પ્લસ સેન્સરી લોસ. પછી લો સ્પાઇરલ ગ્રુવમાં હોય તો વ્રિસ્ટ ફિંગર ડ્રોપ સેન્સરી લૂપ. અને PIN, ઓકે, PIN વધારે પૂછાય છે, દેટ ઇઝ PIN. અને મોન્ટેજિયા દેટ ઇઝ રેડિયલ હેડ, તો મોન્ટેજિયા રેડિયલ હેડ દેટ ઇઝ PIN. તો એમાં ઓનલી ફિંગર ડ્રોપ, ઓકે, પ્યોર મોટર, ઓનલી ફિંગર ડ્રોપ, પ્યોર મોટર ઓનલી ફિંગર ડ્રોપ. હવે નવ ઇન્જરી વાત કરીએ જે કહેતા હતા કે સૌથી પહેલાં શોલ્ડર ડિસ્લોકેશન નેક ઓફ હ્યુમરસ હોય તો એક્ઝિલરી નવ. શોલ્ડર ડિસ્લોકેશન નેક ઓફ હ્યુમરસ એક્ઝિલરી આપણી ક્વાડ્રેંગ્યુલર સ્પેસ હોય તો એ આપણી એક્ઝિલરી. પછી કયું હોલ્સ્ટેન લુવિસ હોય તો રેડિયલ નવ. ઓકે, હોલ્સ્ટેન લુવિસ રેડિયલ નવ. હમણાં જ વાત કરીએ દેટ ઇઝ મોન્ટેજિયા તો PIN. ઓકે, પછી સુપ્રાકોન્ડાઇલર ફ્રેક્ચર હોય સુપ્રાકોન્ડાઇલર તો અમરુ દેટ ઇઝ AIN મીડિયન રેડિયલ અલ્નર. પછી એલ્બો ડિસ્લોકેશન હોય તો આપણી અલ્નર નવ. એલ્બો ડિસ્લોકેશન કીધું હોય તો અલ્નર નવ. ઓકે, પછી ક્યુબાઇટલ ટનલવાળી ગાયન્સ કેનાલ હુક ઓફ હેમેટ ફ્રેક્ચર તો અલ્નર નવ. પછી વિસ્ટ ડિસ્લોકેશન થઈ જાય. વિસ્ટનું ડિસ્લોકેશન કીધું હોય તો મીડિયન નવ. ઓકે, કાર્પલ ટનલ પ્રોનેટર સિન્ડ્રોમ તો હોય મીડિયલ નવ. ઓકે, પછી સુપાઇનેટર સિન્ડ્રોમ કીધું, સુપાઇનેટર સિન્ડ્રોમ તો રેડિયલ નવ. પછી રેડિયલ ક્યુટેનિયસ નવ કીધું તો હમણાં જ કીધું વાર્ટનબર્ગ સિન્ડ્રોમ અને ચેરેલ્જિયા પેરેસ્થેટિકા. મેરેલ્જિયા પેરેસ્થેટિકા લેટર ક્યુટેનિયસ નવ ઓફ થાય. પાયરીફોર્મિસ સિન્ડ્રોમ તો સાયટિક નવ. ટાર્સલ ટનલ તો પોસ્ટિરિયર ટિબિયલ અને નેક ઓફ ફિબ્યુલા તો કોમન પેરોનિયલ નવ. ઓકે, તો આ બધી નવ યાદ રાખી લેવાની બધી. ઓકે, પછી ટો રેઝિંગ સ્પ્લિન્ટ ફૂટ ડ્રોપ માટે. ઓકે, ડીપ મોર દેન સુપરફિશિયલ પેરોનિયલ નવ હોય. ઓકે, એમાં સપ્લાય ડોર્સી ફ્લેક્સર ઓફ ધ એન્કલ ડેમેજ થાય તો ફૂટ ડ્રોપ હાઈ સ્ટેપેજ ગેટ. ઓકે, એક્ઝિલરી નવની વાત કરીએ તો ડેલ્ટોઇડ જે હોય તે 15 થી 90 ડિગ્રી એબડક્શન કરે અને ટીરીસ માઇનરને સપ્લાય કરે જે એક્સટર્નલ રોટેશન કરશે. લેટરલ આર્મ સેન્સેશન માટે એક્ઝિલરી નવ અને રેજિમેન્ટલ બેચ સાઇન જોવા મળે. રોટેટર કફ ટેન્ડન દેટ ઇઝ સિટ્સ સુપ્રા ઇન્ફ્રા સ્પાઇનેટસ ટીરીસ માઇનસ સબસ્કેપ્યુલારિસ. ઓકે, તો સબસ્કેપ્યુલારિસને સુપ્રા સ્પાઇનલ ઇન્ફ્રા ટીરીસ માઇનસ સબસ્કેપ્યુલારિસ. ઓકે, તો આ પહેલાં જોઈ લઈએ તો 0 થી 15 ડિગ્રી હતું તો એબડક્ટર સુપ્રા સ્પાઇનેટસ, તો 15 થી 90 ડેલ્ટોઇડ. ઓકે, હવે એક ઇન્ફ્રા અને ટીરીસ માઇનર જોઈ લઈએ. ઓકે, ઇન્ફ્રા અને ટીરીસ માઇનર છે જેટ ઇઝ એક્સટર્નલ રોટેશન કરશે, એક્સટર્નલ રોટેશન. અને સુપ્રા ઇન્ફ્રા સપ્લાય બાય સુપ્રા સ્કેપ્યુલર નવ. ઓકે, ટીરીસ માઇનર હમણાં જ કીધું દેટ ઇઝ એક્ઝિલરી નવ. ઓકે, પછી સબસ્કેપ્યુલારિસ છે, સબસ્કેપ્યુલારિસ દેટ ઇઝ એડક્શન એન્ડ ઇન્ટરનલ રોટેશન સબસ્કેપ્યુલર નવ. તો ઉપરની બે સુપ્રાસ્કેપ્યુલર, પછી ટીરીસ એક્ઝિલરી અને નીચે સબ. ઓકે, નીચેવાળી સીટ્સમાં સબસ્કેપ્યુલર. તો આને આપણે ભૂલી ગયા સબસ્કેપ્યુલારિસ એને કહેવાય ફોરગટન ટેન્ડન લિફ્ટ ઓફ ટેસ્ટ કરશું. પછી એમથી કેન કહે તો સુપ્રાસ્પાઇનેટર, ઉપરવાળું બધું એમથી કરી દે એટલે સુપ્રાસ્પાઇનેટર્સ માટે એમથી કેન ટેસ્ટ. નીચેવાળાને ભૂલી ગયા દેટ ઇઝ સબસ્કેપ્યુલારિસ ફોરગટન ટેન્ડન લિફ્ટ ઓફ ટેસ્ટ. એને ઉપર લાવવાનું ટ્રાય કરશું નીચેવાળાને તો લિફ્ટ ઓફ ટેસ્ટ એવું યાદ રાખવાનું, લિફ્ટ. ઓકે, પછી ઇન્ફ્રાટીરીસ માને એક્સટર્નલ કરશે, આ તો એક્ઝિલરી કહી દીધું. અને સબસ્કેપ્યુલારિસ એડક્શન અને ઇન્ટરનલ રોટેશન કરશે. ઓકે, પછી પેઇનફુલ આર્ક સિન્ડ્રોમ તો 60 થી 120 ડિગ્રીમાં. ઓકે, પેઇનફુલ આર્ક સિન્ડ્રોમ 60 થી 120 માટે. ઓકે, ઇમ્પોર્ટન્ટ એન્ડ જોઈએ દેટ ઇઝ ડાયાબિટીક કીરો આર્થ્રોપેથી પ્રેયર સાઇન. ઓકે, પછી સ્વાન નેક ડિફોર્મિટીની વાત કરીએ. સ્વાન નેક ડિફોર્મિટી દેટ ઇઝ ફ્લેક્શન એટ ધ આ જોઈએ ફ્લેક્શન DIP એક્સટેન્ડેડ PIP. તો અહીંયા એક્સટેન્શન અહીંયા ફ્લેક્શન એટ DIP અને એક્સટેન્શન એટ PIP સીન ઇન રૂમેટોઇડ આર્થરાઇટિસ. રૂમેટોઇડ આર્થરાઇટિસમાં સ્ટ્રીટ ફૂટ ઓફ દિલ્હી. ઓકે, સ્ટ્રીટ ફૂટ ઓફ દિલ્હી. ઓકે, પછી ઓસ્ટિયો આર્થરાઇટિસમાં વાત કરીએ તો DIP હોય એમાં હેબર્ડન નોટ હોય અને PIP હોય એમાં બોચાર્ડ એટલે DHBP. ઓકે, ઇટ ઇઝ DIP હોય ડિસ્ટલ ઇન્ટરફેલિંગ તો હેબર્ડન અને PIP હોય તો BPમાં દેટ ઇઝ બોચાર્ડ. ઓસ્ટિયો આર્થરાઇટિસમાં સ્વાનને કહી દીધું ફ્લેક્શન એટ DIP એક્સટેન્શન એટ PIP. અહીંયા ફ્લેક્શન છે. ઓકે, ફ્લેક્શન એટ ધ ડિસ્ટલ અને પ્રોક્સિમલ. તો પ્રોક્સિમલમાં છે એક્સટેન્શન. ઓકે, એક્સટેન્શન અને ફ્લેક્સર. ઓકે, તો ફ્લેક્શન અહીંયા હશે. ઓકે, ડિસ્ટલ ઇન્ટરફિલિંગ અને PIP. ઓકે, તે અહીંયા થઈ ગયું. ઓકે, કોઈ ના. પછી ગેમ સ્કીપર ઓર સ્કીયર થંબ. ગેમ કીપર અને સ્કીયર થંબે તો અલ્નર કોલેટરલ લિગામેન્ટ
ઇન્વોલ્ડ હશે અને એવલ્ઝન એટ ધ બેઝ ઓફ થમ. ઓકે, ગેમ કીપર સ્કીયર્સ થમ અલ્નર કોલેટરલ લિગામેન્ટ એવલ્ઝન એટ ધ બેઝ ઓફ થમ. ધીસ થમ સ્પાઇકા. ઓકે, ધીસ ઇઝ થમ સ્પાઇકા. એન્ટ્રેપમેન્ટ ઓફ ધ એડક્ટર પોલાઇસિસ. ઓકે, થમ સ્પાઇકમાં એન્ટ્રેપમેન્ટ ઓફ ધ એડક્ટર પોલાઇસિસ નોન એઝ સ્ટીનર લીઝન ઇન્ડિકેશન ફોર સર્જરી. સ્ટીનર લીઝન. ઓકે, આ દેખાય. ધીસ ઇઝ એક્સટેન્સર ટેન્ડન રપ્ચર હોય તો આવું દેખાય. બેઝબોલ અને મેલેટ ફિંગર. ઓકે, એક્સટેન્ડર ટેન્ડનનું રપ્ચર છે, બેઝબોલ મેલેટ ફિંગર. આ ફ્લેક્સરવાળી ફ્લેક્સર ટેન્ડન રબર રગ્બી અને જર્સી ફિંગર. ઓકે, રગ્બી જર્સી ફિંગર અને ફ્લેક્સર ટેન્ડન રપ્ચર હે. ધીસ ઇઝ એલ્યુમિનિયમ કાસ્ટ છે. આ ટ્રિગર ફિંગર હે. એન્ટ્રેપ્ડ A1 પુલી ઓફ ધ ફ્લેક્સર ટેન્ડન. ની ઓર્થ્રોઆઇટિસ હોય, ની ઓસ્ટિયોઆર્થરાઇટિસ. ઓકે, ની ઓસ્ટિયોઆર્થરાઇટિસ હોય તો ઇટ ઇઝ મીડિયલ કમ્પાર્ટમેન્ટ અફેક્ટેડ મોસ્ટ કોમન. ઓકે, એમાં મીડિયલ હોય વધારે અફેક્ટેડ હોય મોસ્ટ કોમનલી. જેનું વેરસ જોવા મળે મોસ્ટ કોમન અને વાસ્ટસ મીડિયાલિસ મોસ્ટ કોમન. ઓકે, તો મીડિયલ કમ્પાર્ટમેન્ટ મોસ્ટ કોમન, જેનું વેરસ અને મીડિયાલિસ વાસ્ટસ મીડિયાલિસ. ઓકે, વાસ્ટસ મીડિયાલિસ, જેનું વેરસ મીડિયલ કમ્પાર્ટમેન્ટ. ઓકે, ફ્રેક્ચર વાત કરીએ. ફ્રેક્ચરમાં તો એમાં નોન યુનિયન હોય દેટ ઇઝ ફ્લૂટ્સ કે નેક ઓફ ફીમરવાળું, લેટરલ કોન્ડાઇલ હ્યુમરસ, અલ્ના, ટીબિયા, ટેલસ, સ્કેફોઇડ. હવે માલ યુનિયન વાત કરીએ. ઓકે, આમાં કહ્યું તો નેક ઓફ ફીમર, લેટરલ કોન્ડાઇલ હ્યુમરસ, અલ્ના, ટીબિયા, ટેલસ અને સ્કેફોઇડ. માલ યુનિયન મિસ્ક દેટ ઇઝ ઇન્ટ્રાટ્રોકેન્ટ્રિક. ઓકે, માલ યુનિયન એમાં ઇન્ટ્રાટ્રોકેન્ટ્રિક, સુપ્રાકોન્ડાઇલ હ્યુમરસ, કોલીઝ અને ક્લેવિકલ, કોલેસ ક્લેવિકલ. ઓકે, ઇન્વેસ્ટિગેશન ઓફ ચોઇસ ફોર એવિયન. એવિયનમાં વાત કરીએ દેટ ઇઝ MRI. સાઇટ્સ ફોર એવિયન. એવિયનની સાઇટ કરી. હેડ ઓફ ફીમર મોસ્ટ કોમન, પ્રોક્સિમલ પોલ ઓફ સ્કીફોઇડ, બોડી ઓફ ટેલસ. ઓકે, પ્રાઇમરી બોન હિલિંગ હોય નો કેલેસ. ઓકે, પ્રાઇમરી બોન હિલિંગ હોય there is no કેલસ. ઓકે, પ્લેટ. અને સેકન્ડરી બોન હિલિંગ હોય તો કેલસ ફોર્મેશન જોવા મળશે. ઓકે, પછી કેલસ અર્લીએસ્ટ 3 વીકમાં, ડિલેડ યુનિયન મોર દેન 6 મંથ, નોન યુનિયન મોર દેન 9 મંથ. ઓકે, કેલસ અર્લીએસ્ટ 3 વીક્સમાં. ઓકે, ડિલેડ યુનિયન મોર દેન 6 મંથ, નોન યુનિયન મોર દેન 9 મંથ્સ. ઓકે, પછી ડિફોર્મિટી વાત કરીએ. ગન સ્ટોક ડિફોર્મિટી હોય તો ક્યુબાઇટલ વેરસ. ગન ફોર્ટ હોય તો ક્યુબાઇટલ, ગન સ્ટોક હોય તો ક્યુબાઇટલ વેરસ. ડિનર ફોર્ક. ઓકે, ડિનર ફોર્ક હોય દેટ ઇઝ કોલેજમાં. ઓકે, કોલેજમાં ડિનર CDE. ઓકે, કોલેજમાં આપણે ડોર્સલ એટલે ડિનર સી પછી ડોર્સલ હોય ડિનર ફોર્ક. સ્મિથ ગાર્ડનમાં ઘૂમે એટલે ગાર્ડન અને વોલર, વોકલ બોલ વોલાર. સ્મિથ ગાર્ડન સ્પેડ વોલર. ફિસ્ટેલ હોય દેટ ઇઝ ડિસ્ટલ હ્યુમરસ. ડિસ્ટલ હ્યુમરસ હોય તો ફિસ્ટેલ. હેગલન્ડ હોય તો કેલ્કેલિયન સ્પર. મેડલંગ તો ડિસ્ટલ રેડિયસ એબનોર્માલિટી. ઓકે, મેડલંગ દેટ ઇઝ ડિસ્ટલ રેડિયસ, દેટ ઇઝ મેડલંગ ડિસ્ટલ રેડિયસ. હેગલન્ડ દેટ ઇઝ કેલ્કેલિયન સ્પર. ફિસ્ટેલ ડિસ્ટલ હ્યુમરસ. ઓકે, આ વોલેટાઇલ છે. ઓકે, વાત કરીએ કે ગસ્ટીનો એન્ડરસન ક્લાસિફિકેશન ઓફ ઓપન ફ્રેક્ચર. ગસ્ટીલો એન્ડરસન પંચર wound less than 1 cm, minimal soft tissue damage, laceration 1 cm but less than 10 cm, 1 to 10, moderate soft tissue, more than 10 laceration, extensive soft tissue damage 3A. Okay, 1 to 3 ABC. B मतलब periosteal stripping and bone exposure. C मतलब circulatory vascular injury requiring repair. B मतलब periosteal stripping and bone exposure. C मतलब vascular injury require repair. ઓકે, એન્ટીબાયોટિક્સ આપશું, ડેબ્રાઇટમેન્ટ, એક્સટર્નલ ફિક્સેટર. ઓકે, પછી આ મેનેજમેન્ટ જોઈએ કે આર્ટિક્યુલર સરફેસ ઇન્વોલ્વ હોય. ઓકે, ફ્રેક્ચર મેનેજમેન્ટ. આર્ટિક્યુલર સરફેસ દેટ ઇઝ ઇન્ટ્રા આર્ટિક્યુલર હોય. ઇન્ટ્રા આર્ટિક્યુલર તો આપણે આર્ટિક્યુલર છે તો ઓપન રિડક્શન અને ઇન્ટરનલ ફિક્સેશન વિથ પ્લેટ એન્ડ સ્ક્રૂ. ઇન્ટ્રા આર્ટિક્યુલર ઓપન રિડક્શન, ઇન્ટરનલ ફિક્સેશન વિથ પ્લેટ એન્ડ સ્ક્રૂ. એક્સ્ટ્રા આર્ટિક્યુલર હોય એમાં જોવાનું કે એક્સ્ટ્રા આર્ટિક્યુલર પહેલાં ક્લોઝ રિડક્શન POP એપ્લિકેશન યાદ રાખીએ. પછી સર્જરી કેમાં કરીએ તો અપર લિમ્બ હોય, અપર લિમ્બ અને લોઅર લિમ્બ હોય. અપર લિમ્બ હોય એક્સ્ટ્રા આર્ટિક્યુલર, અપર લિમ્બ ઓપન રિડક્શન, ઇન્ટરનલ ફિક્સેશન વિથ ધ પ્લેટ એન્ડ સ્ક્રૂ. અને લોઅર લિમ્બ હોય તો ક્લોઝ રિડક્શન પ્લસ ઇન્ટરનલ ફિક્સેશન વિથ ઇન્ટ્રામેડ્યુલરી રોડ અને નેલ અને સ્ક્રૂઝ. રોડ નેલ અને સ્ક્રૂઝ. ઓકે, રોડ નેલ અને સ્ક્રૂઝ. ઓકે, તો ફરી એકવાર જોઈ લઈએ. ઇન્ટ્રા આર્ટિક્યુલર સરફેસની વાત કરીએ. આર્ટિક્યુલર સરફેસ ઇન્ટ્રા આર્ટિક્યુલર હોય તો ઓપન રિડક્શન, ઇન્ટરનલ ફિક્સેશન વિથ પ્લેટ એન્ડ સ્ક્રૂ. એક્સ્ટ્રા આર્ટિક્યુલર ક્લોઝ રિડક્શન POP. સર્જરી અપર લિમ્બ હોય તો ઓપન રિડક્શન, ઇન્ટરનલ ફિક્સેશન વિથ ધ પ્લેટ, અને લોઅર લિમ્બ ક્લોઝ રિડક્શન વિથ ઇન્ટરનલ ફિક્સેશન વિથ ધ ઇન્ટ્રામેડ્યુલરી રોડ નેલ અને સ્ક્રૂ. ઓકે, આ થઈ ગયું. હવે હિપ એક્સરેની વાત કરીએ. હિપ એક્સરે. ઓકે, તો એમાં આ જે દેખાય દેટ ઇઝ ક્રિશન સાઇન જોવા મળે. ક્રિશન સાઇન દેટ ઇઝ એવિયન છે. ક્રિશન સાઇન જોવા મળે સાઇન એવિયન. રિસ્ક ફેક્ટર તો સ્ટીરોઇડ, સિકલ સેલ એનિમિયા, કેઝન ડિસીઝ. ઓકે, સ્ટીરોઇડ એ સિકલ સેલ એનિમિયા, કેઝન ડિસીઝ. ધીસ ઇઝ ફિકાટ આર્લેટ સ્ટેજિંગ. ઓકે, ફિકાટ આર્લેટ સ્ટેજિંગ એમાં યાદ રાખશું 3B અને 4. 3B હોય 2B અને 4. 2B હોય મતલબ ક્રિશન સાઇન જોવા મળે. અને સ્ટેજિંગ યાદ રાખો પહેલાં ફિકાટ આર્લેટ સ્ટેજિંગ. ઓકે, એવિયન માટે યુઝ કરી એવિયન છે. ઓકે, એવિયન
ક્રિસેન્ટ સાઇન એવિયનમાં જોવા મળે. 4 મતલબ કોલેપ્સ ઓફ ધ ફિમોરલ હેડ ઓસ્ટિયોઆર્થરાઇટિસ. ઓકે, હવે વાત કરીએ હિપ ડિસ્લોકેશન. હવે તો પોસ્ટિરિયર હિપ ડિસ્લોકેશન દેટ ઇઝ મોસ્ટ કોમન પોસ્ટિરિયર વાળું શોર્ટનિંગ પ્લસ ફદીર. ઓકે, શોર્ટનિંગ, ફ્લેક્શન, એડક્શન, ઇન્ટરનલ રોટેશન, સિયાટિક નર્વ ડેમેજ. ઓકે, સિયાટિક નર્વ ડેમેજ. પછી આ બાજુ એન્ટિરિયર હિપ ડિસ્લોકેશનની વાત કરીએ દેટ ઇઝ ફેબર છે, ડેટ ઇઝ ફ્લેક્શન, એબડક્શન, ઇન્ટરનલ રોટેશન હશે, લેન્થનિંગ થઈ જશે. ઓકે, એન્ટિરિયરમાં લેન્થનિંગ થઈ જાય, પોસ્ટિરિયરમાં શોર્ટનિંગ થઈ જાય, પાછળ જતું રહ્યું એટલે ફિમોરલ નર્વ ડેમેજ હશે. આમ સિયાટિકામાં ફિમોરલ. અને ફદીરના એક્ઝામ્પલ વાત કરીએ, ફદીર તો પોસ્ટિરિયર ડિસ્લોકેશન પહેલું, પછી બીજું હશે ટીબી હિપ આર્થરાઇટિસ. હવે ફેબરની વાત કરીએ તો એમાં એન્ટિરિયર ડિસ્લોકેશન એક, બાકી આમાં ટીબી આર્થરાઇટિસ હતું, આમાં ટીબી સાઇનોવાઇટિસ, સેપ્ટિક આર્થરાઇટિસ, ઇલિયોટિબિયલ બેન્ડ કોન્ટ્રાક્ચર. ઓકે, તો બહુ બધા નથી, ટીબી સાઇનોવાઇટિસ, સેપ્ટિક આર્થરાઇટિસ અને ઇલિયોટિબિયલ બેન્ડ કોન્ટ્રાક્ચર. ઓકે, અને આમાં ટીબી હિપ આર્થરાઇટિસ, પોસ્ટિરિયર ડિસ્લોકેશન. ઓકે, આ દેખાય દેટ ઇઝ ગોઝ ડાઉન એન્ટિરિયર અને ગોઝ અહીંયા છે, ધીસ ઇઝ પોસ્ટિરિયર હિપ ડિસ્લોકેશન. ઓકે, ભાઈ શોલ્ડર ડિસ્લોકેશન વાત કરીએ તો એમાં એન્ટિરિયર મોસ્ટ કોમન હોય. ઓકે, તો શોલ્ડર ડિસ્લોકેશન જોઈએ તો અહીંયા પાછળ જતી રહી, કોરોકોઇડ તો નીચે સબ કોરોકોઇડ. ઓકે, તો મોસ્ટ કોમન ટાઈપ એન્ટિરિયર સબ કોરોકોઇડ સબ ટાઈપ. ઓકે, સબ કોરોકોઇડ મોસ્ટ કોમન. લિમ્બ એટીટ્યુડ કે એબર હશે. ઓકે, એબર એબડક્શન પ્લસ એક્સટર્નલ રોટેશન. ઓકે, એબડક્શન. ઓકે, એબડક્શન એબડક્શન એક્સટર્નલ રોટેશન મોસ્ટ કોમન નવ, તો આપણે એક્ઝિલરી નવ કીધું હમણાં. પછી રિકરન્ટ શોલ્ડર ડિસ્લોકેશન હોય, રિકરન્ટ, તેમાં બેનકાટ અને હિલ શેક હોય. ઓકે, બેનકાટ અને હિલ શેક. તો બેનકાટ હોય દેખાય દેટ ઇઝ એન્ટેરો ઇન્ફિરિયર અને હિલ શેક એને જ કહેવાય બોની બેનકાટ. હિલ શેકમાં બોની બેનકાટ, પોસ્ટેરો લેટરલ યુમરસ, પોસ્ટેરો લેટરલ હશે. ઓકે, ઓલા એન્ટિરિયર ઇન્ફિરિયર, પોસ્ટેરો લેટરલ, રિકરન્ટમાં બંને. ઓકે, રિકરન્ટમાં. ઓકે, પછી પોસ્ટિરિયર આ બલ્બ જેવું દેખાય દેટ ઇઝ લાઇટ બલ્બ સાઇન. પોસ્ટિરિયર ડિસ્લોકેશન ઓફ ધ યુમરસ, એમાં અધીર જોવા મળશે. ઓકે, ઓલામાં એબેર હતું, એમાં અધીર, એડક્શન, ઇન્ટરનલ રોટેશન. ઓકે, ઇપિલેપ્સી અને ઇલેક્ટ્રોપોશન પેશન્ટમાં. ઓકે, કયા તો ઇપિલેપ્સી વાળું હશે, ઇલેક્ટ્રોપોશન પેશન્ટ, એ હિસ્ટ્રી ઓફ પોસ્ટિરિયર ડિસ્લોકેશન. ઓકે, અને ઇન્ફિરિયર ડિસ્લોકેશન આ ઉપરવાળું દેખાય છે, ઇન્ફિરિયર દેખાય, આને કહેવાય લુક્ઝિયો ઇરેક્ટા. ઓકે, હાઇપર એડક્શન, હાઇપર એબડક્શન, હાઇપર એક્સટેન્શનમાં થશે લક્ઝિયો ઇરેક્ટા. ઓકે, પછી ટ્રીટમેન્ટ શું કરશું, મોડિફાઈડ કોચર. ઓકે, જેમાં ટીમ કરશું દેટ ઇઝ ટ્રેક્શન, એક્સટર્નલ રોટેશન, એડક્શન અને મીડિયલ રોટેશન. ઓકે, ટ્રેક્શન, એક્સટર્નલ રોટેશન, એડક્શન છે. એડક્શન, મીડિયલ રોટેશન યુઝ ફોર શોલ્ડર ડિસ્લોકેશન ટ્રીટમેન્ટ. અને ટેસ્ટ કયા કરીએ તો પહેલાં હેમિલ્ટન રૂલર, ડુગાસ અને કેલવે. ઓકે, તો કયા હેમિલ્ટન રૂલર, ડુગાસ અને કેલવે. વોટ ઇઝ હેમિલ્ટન રૂલર? તો એમાં શું દેટ ઇઝ રૂલર ટચ એક્રોમિયન એન્ડ લેટરલ ઇપિકોન્ડાઇલ. ઓકે, એક રૂલર કરશે ટચ એક્રોમિયન લેટરલ ઇપિકોન્ડાઇલ, હેમિલ્ટન રૂલર. ઓકે, પછી ડિફિકલ્ટી ટચિંગ ઓપોઝિટ સાઇડ દેટ ઇઝ ડુગાસ અને ઇન્ક્રીઝ ગર્થ દેટ ઇઝ કાલાવે ગર્થ વધી જશે. ડિફિકલ્ટ ટચ ઓપોઝિટ શોલ્ડર ડુગાસ, રૂલર ટચ એક્રોમિયન લેટરલ ઇપિકોન્ડાઇલ, હેમિલ્ટન રૂલર. ઓકે, ગ્રોથ પ્લેટ ઇન્જરીની વાત કરીએ તો લિમ્બ લેન્થ ડિસ્ક્રિપન્સી માટે. ઓકે, લિમ્બ લેન્થ ડિસ્ક્રિપન્સી, ગ્રોથ પ્લેટ ઇન્જરી, લિમ્બ લેન્થ ડિસ્ક્રિપન્સી થઈ જશે. હાઇપરટ્રોફિક ઝોન ઇઝ મોસ્ટ અફેક્ટેડ. ઓકે, મોસ્ટ કોમનલી અફેક્ટેડ હાઇપરટ્રોફિક ઝોન. ઓકે, તો હવે આ વાત કરીએ શોલ્ડર ક્લાસિફિકેશન છે. ઓકે, તો ગ્રોથ પ્લેટ ઇન્જરી, લિમ્બ લેન્થ ડિસ્ક્રિપન્સી, હાઇપરટ્રોફિક ઝોન મોસ્ટ કોમન અફેક્ટેડ. શોલ્ડર ક્લાસિફિકેશન. ઓકે, SLTR, શોલ્ડ સ્પ્લિટ ફ્રેક્ચર ઓફ ધ ગ્રોથ પ્લેટ. ઓકે, સ્પ્લિટ ફ્રેક્ચર ગ્રોથ પ્લેટ પ્રોગ્નોસિસ બેસ્ટ છે. ઓકે, દેખાય સ્પ્લિટ ફ્રેક્ચર છે. ઓકે, એમાં સુપિરિયર સ્લીપ કેપિટલ ફિમોરલ ઇપિફાઇસિસ. ઓકે, સ્લીપ કેપિટલ ફિમોરલ ઇપિફાઇસિસ, SCFE. પછી અબોવ ધ ઇપિફાઇસિસ અને બિલો ધ ઇપિફાઇસિસ. ઓકે, અબોવ થર્સ્ટન નોલેડ ફ્રેક્ચર. ઓકે, થર્સ્ટન નોલેડ ગુડ પ્રોગ્નોસિસ, સુપ્રાકોન્ડાઇલ હ્યુમરસ. ઓકે, નીટમાં આવ્યો હતો દેટ ઇઝ થર્સ્ટન નોલેડ, તો એફ વાળો અબોવ વાળો. ઓકે, થર્સ્ટન નોલેડ એ વાળો અબોવ ધ ઇપિફાઇસિસ, સુપ્રાકોન્ડાઇલ હ્યુમરસ. પછી બિલો ધ ઇપિફાઇસિસ, જર્મિનલ લેયર ઇન્જરી. ઓકે, બિલો ધ જર્મિનલ પુઅર બંનેમાં ટીલોક્સ ફ્રેક્ચર. આપણે અત્યારે યાદ રાખી ટીલોક્સ બિલો ધ એપિફાઇસિસ. પછી થ્રુ ઓલ 3 લેયર્સ. ઓકે, પુઅર લેટરલ કોન્ડાઇલ ઓફ ધ હ્યુમરસ. તો પહેલાં સ્લીપ કેપિટલ ફિમોરલ ઇમેજ, પછી સુપ્રાકોન્ડાઇલ, ટીલક્સ, લેટરલ કોન્ડાઇલ હ્યુમરસ, રેમિંગ ઓફ ગ્રોથ પ્લેટ. ઓકે, પછી આર મતલબ ક્રશ થઈ જશે, વર્સ્ટ ક્રશ ઇન્જરી. તો પહેલાં સ્લીપ કેપિટલ ફિમોરલ એપિફાઇસિસ, સુપ્રાકોન્ડાઇલ હ્યુમરસ, પછી ટીલોક્સ, લેટરલ કોન્ડાઇલ હ્યુમરસ અને પછી ક્રશ ઇન્જરી. ઓકે, અપર લિમ્બ ફ્રેક્ચરની વાત કરીએ તો ક્લેવિકલ ફ્રેક્ચર, એમાં માલ યુનિયન હતું, મિસ્કમાં C4 ક્લેવિકલ માલ યુનિયન અને નીર ક્લાસિફિકેશન હતું પ્રોક્સિમલ હ્યુમરસ માટે. ઓકે, એમાં એક્સિલરીને ડેમેજ થાય, એવિયન એવાસ્ક્યુલર નેક્રોસિસ થશે. ઓકે, ક્લેવિકલની વાત કરીએ, ક્લેવિકલ આરઆઈ લઈએ દેટ ઇઝ મોસ્ટ કોમન એટ બર્થ, મોસ્ટ કોમન ઓવરઓલ, મીડિયલ 2/3, લેટરલ 1/3માં મોસ્ટ કોમન મીડિયલ 2/3, લેટરલ 1/3. ફિગર ઓફ 8 બેન્ડેજ યુઝ કરશું, આર્મ બાય સાઇડ લિફ્ટિંગ ધ શોલ્ડર.
ઓકે, ફિગર ઓફ 8 બેન્ટેજ. હવે વાત કરશું ધીસ ઇઝ રેડિયલમાં. રેડિયલ ના હોય તો હોલ્સ્ટન લુઇસ. ઓકે, રેડિયલના બધી થાય ધીસ ઇઝ હોલ્સ્ટન લુઇસ. ઓકે, પછી લેટરલ કોન્ડાઇલ ઓફ ધ હ્યુમરસ. આ લેટરલ સાઇડ એ લેટરલ કોન્ડાઇલ ઓફ ધ હ્યુમરસ, એમાં નોન યુનિયન જોવા મળે. ઓકે, નોન યુનિયન ક્યુબાઇટસ વેલગસ થાય લેટરલ કોન્ડાઇલમાં, વેલગસ. ટાર્ડિયલના 9 પાલ્સી થશે. અને મિલ્સ ક્લાસિફિકેશન ફોર ધ લેટરલ કોન્ડાઇલ ઓફ હ્યુમરસ. ઓકે, કયું ક્લાસિફિકેશન? મિલ્સ ક્લાસિફિકેશન. નીર હતું પ્રોક્સિમલ હ્યુમરસ, આ મિલ્સ હશે આમાં. ઓકે, પછી સુપ્રાકોન્ડાઇલ ઓફ ધ હ્યુમરસ. સુપ્રાકોન્ડાઇલ હ્યુમરસનું ફ્રેક્ચર થાય, સુપ્રાકોન્ડાઇલ હ્યુમરસ. ઓકે, માલ યુનિયન જોવા મળશે, ક્યુબાઇટસ વેરસ હશે. ઓલામાં વેલગસ હતું લેટરલમાં, વેરસ હશે. ગન સ્ટોક ડિફોર્મિટી જોવા મળશે, અમરુ. પછી બ્રેકેલ આર્ટરી ઇન્વોલ્વ, કમ્પાર્ટમેન્ટ સિન્ડ્રોમ, વોક્સમેન ઇસ્કેમિક કોન્ટ્રાક્ચર જોવા મળશે. તો ઘણું બધું છે સુપ્રાકોન્ડાઇલમાં. મોસ્ટ કોમન છે સુપ્રાકોન્ડાઇલ. ઓકે, સુપ્રાકોન્ડાઇલ ઇઝ ધ મોસ્ટ કોમન. ઓકે, મોસ્ટ કોમન પૂછે આમાંથી તો સુપ્રાકોન્ડાઇલ છે. પછી એમાં શું? તો માલ યુનિયન જોવા મળશે, ક્યુબાઇટસ વેરસ હશે, ગન સ્ટોક ડિફોર્મિટી, અમરુ. બ્રેકેલ આર્ટરી ઇન્જરી થશે, કમ્પાર્ટમેન્ટ સિન્ડ્રોમ, વોકમેક ઇસ્કેમિક કોન્ટ્રાક્ચર. ઓકે, તો કેવું ડિસ્પ્લેસમેન્ટ થશે? તે પોસ્ટેરો મીડિયલ ડિસ્પ્લેસમેન્ટ થશે. ઓકે, એક્સટેન્શન ટાઈપ હશે, ડનલોપ સ્મિથ ટ્રેક્શન, બોમન એંગલ હશે, મેજર કરશું. પછી 3 પોઈન્ટ મેન્ટેન હશે અને ક્લોઝ રિડક્શન પ્લસ કે વાયર મેનેજમેન્ટ. ઓકે, તો ઘણું બધું આમાં પોસ્ટેરો મીડિયલ ડિસ્પ્લેસમેન્ટ થશે. એક્સટેન્શન ટાઈપ હશે, એક્સટેન્શન ટાઈપ. ઓકે, ડનલોપ સ્મિથ ટ્રેક્શન, ડનલોપ સ્મિથ ટ્રેક્શન, બોમન એંગલ હશું એ માપશું. પછી ક્લોઝ રિડક્શન પ્લસ કે વાયર મેનેજમેન્ટ. ઓકે, આ બધું હશે સુપ્રાકોન્ડાઇલ હ્યુમરસમાં. પહેલાં જ કહી દીધું, માલ યુનિયન, ક્યુબાઇટસ વેરસ, ગન સ્ટોક, અમરુ, બ્રેકેલ આર્ટરી ઇન્જરી, કમ્પાર્ટમેન્ટ સિન્ડ્રોમ, વોક્સમેક ઇસ્કેમિક કોન્ટ્રાક્શન. ઓકે, તો ગાર્ટલેસ કાટ, આના માટે ક્લાસિફિકેશન છે, ધેટ ઇઝ ગાર્ટલેન ક્લાસિફિકેશન. ઓકે, તો આ દેખાય ટાઈપ 1 ધેટ ઇઝ અનડિસ્પ્લેસ્ડ, ટાઈપ 2માં મિનિમમ અને કમ્પ્લીટ ટાઈપ 3માં. ઓકે, ગાર્ટલેનના છે 3. ઓકે, ટોટલ 3 જ છે ગાર્ટલેનમાં, અનડિસ્પ્લેસ્ડ, મિનિમમ અને કમ્પ્લીટ. ઓકે, પછી આ જોઈએ ધેટ ઇઝ ડિસ્લોકેશન ઓફ ધ, આ દેખાય ડિસ્લોકેશન ઓફ ધ રેડિયસ અને અલ્નરવાળી જે આ મેમ્બ્રેન હતી વચ્ચેવાળી, હા, એનું ડિસ્લોકેશન થઈ જાય છે. ઇસેક્સ લો પ્રેસ્ટી. ઓકે, ઇસેક્સ લો પ્રેસ્ટી. ઓકે, ઇસેક્સ લો પ્રેસ્ટી. અને મેઝોન્યુ હશે તેમાં નેક ઓફ ફિબ્યુલાવાળી. ઓકે, નેક ઓફ ફિબ્યુલા. તો રેડિયો અલ્નરવાળું હશે તે ઇસેક્સ લો પ્રેસ્ટી, ઇસેક્સ લો પ્રેસ્ટી. અને મેઝોન્યુ હોય મૈસોન્યુ હશે, મૈસોન્યુ. that is neck of fibula fracture, disrupted interosseous membrane. Okay, તો નેકો પગવાળી છે, પગવાળી, that is મેસેન્યુ. ઓકે, માસીન્યુ પગમાં. ઓકે, નેક ઓફ ફિબ્યુલા, ડિસરપ્ટેડ ઇન્ટરઓસિયસ મેમ્બ્રેન. હવે ટેરિબલ ટ્રાયડ એલ્બોની વાત કરીએ તો એલ્બો રેડિયલ ચોઇસ. ઓકે, એલ્બોની રેડિયલ ચોઇસ, that is એલ્બો ફ્રેક્ચર, રેડિયલ ફ્રેક્ચર અને એલ્બો ડિસ્લોકેશન, એલ્બો ડિસ્લોકેશન, રેડિયલ હેડ ફ્રેક્ચર અને કોરોનોઇડ ફ્રેક્ચર. કોરોનોઇડ, એલ્બોની રેડિયલ ચોઇસ. ઓકે, એલ્બો ડિસ્લોકેશન, રેડિયલ હેડ ફ્રેક્ચર, કોરોનોઇડ ફ્રેક્ચર, ટેરિબલ ટ્રાયડ ઓફ એલ્બો. ઓકે, પછી હવે આમાં બીજા જોઈએ કે આવા નાઇટ સ્ટિક ફ્રેક્ચર. ઓકે, નાઇટ સ્ટિક. ઓકે, સીન ઇન એલ્ડરલી અબ્રુઝ, લાઠીચાર્જ હોય તો નાઇટ સ્ટિક ફ્રેક્ચર જોવા મળે. ઓકે, ગ્રીન સ્ટિક હોય તો યુનિકોર્ટિકલ. ઓકે, યુનિકોર્ટિકલ હોય એક સાઈડનું, દેટ ઇઝ ગ્રીન સ્ટિક. પછી આમાં અહીંયા જોઈએ દેટ ઇઝ ટોરસ ફ્રેક્ચર, કોર્ટિકલ બકલિંગ જોવા મળે, ટોરસ ફ્રેક્ચર. ઓકે, ટોરસ ફ્રેક્ચર, બકલિંગ જોવા મળે અહીંયા. ઓકે, પછી આ શું છે? ધીસ ઇઝ સુપિરિયર અલ્ના. ઓકે, ધીસ અલ્ના દેખાય છે, સુપિરિયર અલ્ના પ્લસ રેડિયલ હેડ ડિસ્લોકેશન, દેટ ઇઝ મુર્ગા. ઓકે, સુપિરિયર અલ્ના, રેડિયલ હેડ. ઓકે, મોન્ટેજિયા ફ્રેક્ચર, પીઆઈની ઇન્જરી થશે. આપણે ગ્રાઇમસ નિમોનિક યાદ રાખશું. ગ્રાઇમસ શું કહે? તે મોન્ટેજિયામાં અલ્ના સુપિરિયર. ઓકે, એમાં કે મોન્ટેજિયામાં અલ્ના સુપિરિયર કહે છે. ઓકે, મુર્ગા યાદ રાખી આપો. કે સુપિરિયર અલ્ના પ્લસ રેડિયલ હેડ. ઓકે, હવે ઇન્ફિરિયર રેડિયસનું ઇન્ફિરિયસ. ઓકે, તો ગ્રાઇમસમાં રેડિયસ ઇન્ફિરિયર રેડિયસ પ્લસ રેડિયો અલ્નાર ડિસ્લોકેશન. આમાં ખાલી રેડિયલ હેડ હતું, આમાં રેડિયો અલ્નાર ડિસ્લોકેશન. પાઇડમોન્ટ અને ગલેઝી કહેવાય. ઓકે, ગલેઝી અને પાઇડમોન્ટ ફ્રેક્ચર. ઓકે, ગલેઝી પાઇડમોન્ટ ફ્રેક્ચર. બાળો ક્લાસિફિકેશન ફોર મોન્ટેજિયા. ઓકે, મોન્ટેજિયા માટે યુઝ કરીએ ક્લાસિફિકેશન, દેટ ઇઝ બાળો. હવે આમાં વાત કરીએ બે રીતે. જો કે 2 પાર્ટ ફ્રેક્ચર અને 3 પાર્ટ થઈ જાય. દેટ ઇઝ રોનાલ્ડો હેડ્રિક, મારે બહુ એટલે રોનાલ્ડો 3 પાર્ટ. અને બેનેટ હોય દેટ ઇઝ 2 પાર્ટ. બેનેટ હોય તો 2 પાર્ટ, રોનાલ્ડો 3 પાર્ટ. અને અહીંયા જોઈએ મેટાકાર્પલ્સ વાળું તો બોક્સર ફ્રેક્ચર, 5th મેટાકાર્પલ ફ્રેક્ચર. ઓકે, અને આ ફર્સ્ટ મેટાકાર્પલમાં આ બંને. ઓકે, આ બંને જોઈ લઈએ. 2 પાર્ટ બેનેટ, પછી રોનાલ્ડો. પછી નોન એક્સિડેન્ટલ ઇન્જરી હોય, નોન એક્સિડેન્ટલ ઇન્જરી ચાઇલ્ડ એબ્યુઝમાં, દેટ ઇઝ મેટાફાઇઝિયલ કોર્નર બકેટ હેન્ડલ. ઓકે, નોન એક્સિડેન્ટલ ઇન્જરી ચાઇલ્ડ એબ્યુઝમાં મેટાફાઇઝિયલ કોર્નિયલ અને બકેટ હેન્ડલ. ઓકે, પછી આ થઈ ગયું. હવે બીજા જોઈએ ફ્રેક્ચર્સ અપર લિમ્બમાં જ, દેટ ઇઝ
પેલા ડિસ્ટલ એન્ડ ઓફ ધ રેડિયસ ફ્રેક્ચર એ ડિસ્ટલ એન્ડ ઓફ રેડિયસ દેટ ઇઝ એક્સ્ટ્રા આર્ટિક્યુલર. ઓકે, એક્સ્ટ્રા આર્ટિક્યુલર છે ડિસ્ટલ એન્ડ ઓફ રેડિયસમાં. ઓકે, તો આ બાજુ જોઈએ દેટ ઇઝ કોલેજ ડોર્સલ ડિસ્પ્લેસમેન્ટ, અને સ્મિથમાં વોલર ડિસ્પ્લેસ. આગળ વોલર સ્મિથ પાછળ બાજુ થઈ જાય તો કોલેજ ડોર્સલ. ઓકે, તો આમાં જઈએ કોલેજમાં CDE. ઓકે, આપણે ઇધર CDE તો કોલેજ હશે એમાં ડિનર ફોર ડિફોર્મિટી હશે ને એક્સટેન્શનમાં થશે. ઓકે, ફોલ ઇન આઉટસ્ટ્રેચ ચેન્જ ઇન એક્સટેન્શન ઓસ્ટિયોપોરોસિસ ઇઝ રિસ્ક ફેક્ટર. ઓકે, સ્મિથ ગાર્ડન વાપરતો હતો તો સ્મિથમાં ગાર્ડન સ્પેડ અને સ્મિથ ફ્લેક્સ થાય એટલે સ્મિથમાં ફોલિંગ ઇન સ્ટ્રેચ. ઓકે, સ્ટ્રેચમાં થશે અને ફ્લેક્શનમાં ઓકે ફૂસ ઇન ફ્લેક્શન ગાર્ડન સ્પેડ ડિફોર્મિટી. કોલેજમાં ઓસ્ટિયોપોરોસિસ રિસ્ક ફેક્ટર. ધીસ ઇઝ બાર્ટન્સ ફ્રેક્ચર. ઓકે, બાર્ટન્સ ફ્રેક્ચર ઇન્ટ્રા આર્ટિક્યુલર હોય, ઇન્ટ્રા આર્ટિક્યુલર બાર્ટન ફ્રેક્ચર રેડિયોકાર્પલ ડિસ્લોકેશન. પછી અહીંયા શોફર ફ્રેક્ચર. ઓકે, રેડિયલ સ્ટાઇલોઇડ ફ્રેક્ચર. ઓકે, રેડિયલ સ્ટાઇલોઇડ હોય દેટ ઇઝ શોફર અને બાર્ટન દેટ ઇઝ ઇન્ટ્રા આર્ટિક્યુલર. રેડિયોકાર્પલ ડિસ્લોકેશન રેડિયલ સ્ટાઇલોઇડ કે તો ચોપર રેડિયલ સ્ટાઇલોઇડ ચોપર. બાર્ટનમાં ઇન્ટ્રા આર્ટિક્યુલર રેડિયોકાર્પલ ડિસ્લોકેશન. ઓકે, એવલ્ઝન ઓફ બ્રેકિયો રેડિયલ ઇઝ ઓલ્સો નોન એઝ હટચિન્સન ફ્રેક્ચર. હટચિન્સન ફ્રેક્ચર તો હટચિન્સન રિલેટેડ ફ્રેક્ચર તો આપણે ચોફર ફ્રેક્ચર. ઓકે, તો યાદ રાખજો ફ્રેક્ચર ચોપર રેડિયલ સ્ટાઇલોઇડ. ટ્રાયડ તો કન્જેનેટલ સિફિલિસમાં કયું ઇન્ટરસ્ટિશિયલ કેરેટાઇટિસ, સેન્સરી ન્યુરલ હિયરિંગ લોસ અને પેક્સેપ ટીથ. ઓકે, પ્યુપિલમાં કઈ હટચિન્સન પ્યુપિલ તો થર્ડ ક્રેનિયલ નર્વ પાલ્સી ઇપ્સિલેટર ડાયલેટેડ પ્યુપિલ. ઓકે, થર્ડ ક્રેનિયલ નર્વ પાલ્સી ઇપ્સિલેટર ડાયલેટેડ પ્યુપિલ. તો સાઇન વાત કરીએ, આ ઇમ્પોર્ટન્ટ છે સાઇન દેટ ઇઝ ટીપ ઓફ નોઝ ઇન્વોલ્વમેન્ટ ડ્યુ ટુ ધ V1 હર્પીસ જોસ્ટર ઓપ્થેલ્માઇકસ. ઓકે, ટીપ ઓફ નોઝ ઇન્વોલ્વ થશે V1 ના લીધે દેટ ઇઝ હર્પીસ જોસ્ટર ઓપ્થેલ્માઇકસ. પ્યુપિલ થર્ડ ક્રેનિયલ નર્વ ઇપ્સિલેટર ડાયલેટેડ પ્યુપિલ. અહીંયા જોવા મળે સ્કેફોઇડ અને લ્યુનેટ વચ્ચે ગેપ છે કે ટેરી થોમસ સાઇન સ્કેફોલ યુનિટ ડિસ્લોકેશન. ઓકે, સ્કેફોલ યુનિટ ડિસ્લોકેશન. અને આમાં સ્પીલ્ડ કોફી કપ સાઇન લ્યુનેટનું ડિસ્લોકેશન થઈ ગયું. આ લ્યુનેટ એ ડિસ્લોકેટ થઈ ગયું સ્પીલ્ડ કોફી કપ સાઇન. ઓકે, તો આમાં જોઈએ કેપિટ લ્યુનેટ રેડિયસ. ઓકે, આ જોઈએ કેપિટેટ લ્યુનેટ અને રેડિયસ તો સાઈડમાં થઈ ગયો પેરી લ્યુનેટ ડિસ્લોકેશન કહેવાય. ઓકે, તો સ્પીલ્ડ કોફી કપને યાદ રાખો લ્યુનેટ ડિસ્લોકેશન માટે. ઓકે, હવે બધા કાસ્ટ કયા યુઝ કરીએ તો હેન્ડ શેકિંગ કાસ્ટ છે. આ હાથ શેક કરતા હેન્ડ શેકિંગ દેટ ઇઝ કોલેજમાં. અને એમાં કયા રીતે કરશું દેટ ઇઝ પ્રોપર ગુંડા દેટ ઇઝ પ્રોનેશન પામર ફ્લેક્શન અલ્નાર ડેવિએશન. ઓકે, પ્રોનેશન પામર ફ્લેક્શન અલ્નાર ડેવિએશન. ઓકે, હેન્ડ શેકિંગ કોલેજ માટે. પછી ગ્લાસ હોલ્ડિંગ દિસ હેન્ડ શેકિંગ હતું તો કોલેજ, ગ્લાસ શેકિંગ હોય તો સ્કેફોઇડ માટે ડોર્સી ફ્લેક્શન ફોલોડ બાય રેડિયલ ડેવિએશન. ઓકે, ડોર્સી ફ્લેક્શન કરશું ફોલોડ બાય રેડિયલ ડેવિએશન. યાદ રાખજો ડોર્સી ફ્લેક્શન રેડિયલ ડેવિએશન. પ્રોપા ગુંડા કોલેજમાં તો પ્રોપર ગુંડો હોય તો કોલેજમાં કોલેજ. પ્રોપર શું હોય પ્રોનેશન પામર ફ્લેક્શન અલ્નર ડેવિએશન. અને સ્કેફોઇડમાં ડોર્સી ફ્લેક્શન ફોલોડ બાય રેડિયલ ડેવિએશન. ઓકે, પછી સિલિન્ડ્રિકલ કાસ્ટ તો પટેલરમાં. પછી હેંગિંગ અને યુ સ્લેપ કાસ્ટ હ્યુમરસમાં. ઓકે, હેંગિંગ યુ સ્લેપ કાસ્ટ. પછી આ સ્કાયલાઇન વ્યૂ છે પટેલા ફ્રેક્ચર દેખાય યુનિલેટરલ ઇરેગ્યુલર હોય. ઓકે, યુનિલેટરલ હોય ઇરેગ્યુલર પોસ્ટ્રોમા વિથ સ્વેલિંગ. અને બાયપટેટ પટેલા હોય દેટ ઇઝ ડ્યુ ટુ ફેલિયર ઓફ ઓસિફિકેશન સેન્ટર. એમાં કન્ઝર્વેટિવ મેનેજમેન્ટ એન્સેટ્સ કરવા. સુપર લેટરલ હશે વેલ કંટ્રોલ વેલ કોટિકોટેડ ફેગમેન્ટ. ઓકે, ઓકે, પછી ઓલેક્રેન પટેલા હોય ટેન્શન બેન્ડ વાયરિંગ યુઝ કરશું કન્વર્ટ ધ ડિસ્ટ્રક્ટિવ ફોર્સ ટુ ધ કમ્પ્રેસિવ ફોર્સ. ઓકે, ટેન્શન બેન્ડ વાયરિંગ કરશું. ઓકે, ટેન્શન બેન્ડ વાયરિંગ. ઓકે, પછી આમ ચોપાટ ફ્રેક્ચર વાત કરીએ ચોપાટ બીટ ચોરાય પે દેટ ઇઝ ઇન્ટરટાર્સલ. ઓકે, ચોપાટ ઇન્ટરટાર્સલ બીટ ચોરાય પે. ઓકે, ભાઈ લીસ ફ્રાંક ફ્રેક્ચર હોય દેટ ટાર્સો મેટાટાર્સલ. ટાર્સલ મેટાટાર્સલ હોય દેટ ઇઝ ટાર્સો મેટાટાર્સલ દેટ ઇઝ લીસ ફ્રાંક. ઓકે, પછી આ જોન્સ ફ્રેક્ચર વાત કરીએ જોન્સ. ઓકે, જોન્સ ફ્રેક્ચર હોરિઝોન્ટલ ફ્રેક્ચર તો મેટાફાઇઝિયલ ડાયફાઇઝિયલ જંક્શન ઓફ ધ ફીટ મેટાટાર્સલ. ઓકે, મેટાફાઇઝિયલ ડાયફાઇઝિયલ જંક્શન ઓફ ફીટ મેટાટાર્સલ હોય જોન્સ ફ્રેક્ચર. ઓકે, સ્યુડોજોન્સ વાત કરીએ દેટ ઇઝ એવલ્ઝન ઓફ પામારિસ બ્રેવસ ઓલ્સો નોન એઝ ડાન્સર ફ્રેક્ચર. સ્યુડોજોન્સ પામારિસ બ્રેવિસ નોન એઝ ડાન્સર ફ્રેક્ચર. ઓકે, પછી સ્યુડોજોન્સ જે દેટ ઇઝ ઇન્ટ્રા આર્ટિક્યુલર હશે ફ્રેક્ચર એટ ધ બેઝ ઓફ ફિફ્થ ફિફ્થ મેટાકાર્પલ. ઓકે, પછી જોઈએ પેથોલોજીકલ પછી સ્ટ્રેસ ફ્રેક્ચર. હા, સ્ટ્રેસ પછી પેથોલોજીકલ તો ડ્યુ ટુ અંડરલાઇંગ એબનોર્મલ બોન હોય દેટ ઇઝ પેથોલોજીકલ વાત કરીએ અંડરલાઇંગ એબનોર્મલ બોન. ઓકે, મોસ્ટ કોમન કોઝ ઓસ્ટિયોપોરોસિસ અને મોસ્ટ કોમન સાઇટ ઓસ્ટિયોપોરોસિસ આ પેથોલોજીકલ વાળી હશે દેટ ઇઝ સ્પાઇન મોર દેન હિપ. અને નોર્મલ બોન એબનોર્મલ સ્ટ્રેસ હોય એમાં ઇન્વેસ્ટિગેશન ચોઇસ MRI. ઓકે, ટીબિયામાં થાય ફિબ્યુલામાં જોગર્સ વાળાઓમાં મેટાટાર્સલ સેકન્ડ મોર દેન થર્ડ. ઓકે, નેક મોર દેન સાફ્ટ. ઓકે, માર્ચ ફ્રેક્ચર કહેવાય મેટાટાર્સલ સેકન્ડ મોર દેન થર્ડ અને નેક મોર દેન સાફ્ટ માર્ચ ફ્રેક્ચર. ઓકે, આપણે મિરલ સ્કોર હોય યુઝ ટુ પ્રેડિક્ટ ધ રિસ્ક ઓફ પેથોલોજીકલ ફ્રેક્ચર.
ઓકે આપણે મિરલ્સ હોય પેથોલોજીકલ માટે યુઝ થાય. પેન પ્રિસીડ ધ ફ્રેક્ચર મોર દેન 8 હોય ને મિરલ સ્કોર તો રિક્વાયર પ્રોફેલેક્ટિક ફિક્સેશન વિથ ઇન્ટરનલ ફિક્સેશન. ઓકે પ્રોફેલેક્ટિક ફિક્સેશન વિથ ઇન્ટરનલ ફિક્સેશન મોર દેન 8 હોય તો. ઓકે તો આ જોઈએ આપણે સ્કોર શું હોય મિરલમાં. તો સાઇટ, પેન, લીઝન, સાઇઝ. ઓકે સાઇટ છે, પેન છે, લીઝન છે અને સાઇઝ છે. સાઇટ, પેન, લીઝન, સાઇઝ. મિરર્સમાં સિન સ્પ્લિટ હમણાં જોયું. સિન સ્પ્લિટ શું હોય? દેટ ઇઝ મીડિયલ ટીબિયલ સ્ટ્રેસ સિન્ડ્રોમ. મીડિયલ ટીબિયલ સ્ટ્રેસ રનરમાં હોય મીડિયલ પેરિયોસ્ટાઇટિસ ઓફ ધ ટીબિયા. પેન ઓવર ઇન્ટરમીડિયલ સાઇડ ઓફ ધ લેગ. મીડિયલ પેરિયોસ્ટાઇટિસ છે ટીબિયાનું. પેન ઓવર મીડિયલ આસ્પેક્ટ ઓફ ધ લેગ. ઓકે ઇન્વેસ્ટિગેશન ઓફ ચોઇસ તો બોન સ્કેન કરશું. હવે ફીમર વાત કરીએ કે ફ્રેક્ચર ઓફ ધ પ્રોક્સિમલ. ઓકે પ્રોક્સિમલ ફીમર ફ્રેક્ચર ઇમ્પોર્ટન્ટ છે તો અહીંયા જોઈએ તો એમાં ક્લાસિફિકેશન છે. પોવેલ્સ જોઈએ. પોવેલ્સ 130 ડિગ્રી, 250 અને 70. ઓકે 30, 50 અને 70 પોવેલ્સ 1, 2, 3. ઓકે પોવેલ્સ 1, 2, 3. ઓકે આ નેક ઓફ ફીમર ફ્રેક્ચર છે. અહીંયા દેખાય નેક ઓફ ફીમર ફ્રેક્ચર. પિપકિન ગાર્ડન યુઝ કરીએ. પોવેલ્સ, પિપકિન ગાર્ડન 3 થઈ ગયું. પોવેલ્સ, પિપકિન ગાર્ડન. નોન યુનિયન. ઓકે નોન યુનિયન જોવા છે ઇન્ટ્રાકેપ્સ્યુલર ફ્રેક્ચર. નોન યુનિયન ઇન્ટ્રાકેપ્સ્યુલર ફ્રેક્ચર. તો નેક ઓફ ફીમરની મેનેજમેન્ટની વાત કરી લઈએ પહેલાં. દેટ ઇઝ મોર દેન ઇક્વલ ટુ 65 યર હોય ને નેક ઓફ ફીમર તો એમી આર્થોપ્લાસ્ટી. લેસ દેન 65 યર, લેસ દેન 3 વીક. ઓકે તો એમાં ક્લોઝ રિડક્શન, ઇન્ટરનલ ફિક્સેશન. ઓકે પછી એટલે ઓકે ક્લોઝ રિડક્શન, અર્લી ફિક્સેશન કરશો. અર્લી આવ્યું એટલે. અને લેસ દેન 65 મોર દેન 3 વીક આવ્યું એટલે નેગ્લેટેડ ફીમર. ઓકે નેગ્લેટેડ ફીમર આવ્યું તો ઓગમેન્ટેડ ઓસ્ટિયોટોમી કરવું પડશે. ઓગમેન્ટેડ ઓસ્ટિયોટોમી ઓલામાં ક્લોઝ રિડક્શન, ઇન્ટરનલ ફિક્સેશન. મોર દેન 65 આવે તો એમી આર્થોપ્લાસ્ટી કરશું. ઓકે તો પાર્શિયલ અને એમી વાત કરીશું તો એસિટાબુલમ રિપ્લેસ નહીં થાય. ઓકે ને ટોટલ જોઈએ ટોટલ હિપ રિપ્લેસમેન્ટ તો એસિટાબુલમ રિપ્લેસ થઈ જશે. તો પાર્શિયલ હેમી હશે તો એમાં નહીં કરીએ એસિટાબુલમ રિપ્લેસ. ટોટલમાં થઈ જશે એસોસિએટેડ વિથ ઓસ્ટિયોઆર્થરાઇટિસ. ઓકે તો આ દેખાય થોમ્સન, ઓસ્ટિન મોરે બે દેખાય. ઓસ્ટિન મોરે બાયપોલર ગીવ ટુ પ્લેન ઓફ મૂવમેન્ટ મેક્સિમમ રેન્જ ઓફ મોશન. ઓકે ગીવ ટુ પ્લેન મૂવમેન્ટ બાયપોલર બી બાય મોર. ઓકે પછી શું હોય ઇન્ટરટ્રોકેન્ટ્રિક ફીમર. ઓકે આઈટીએફ ફ્રેક્ચર. ઇન્ટરટ્રોકેન્ટ્રિક ફીમર ફ્રેક્ચર હોય એક્સ્ટ્રા કેપ્સ્યુલર હોય. ઓકે ઇન્ટ્રા તો એક્સ્ટ્રા કેપ્સ્યુલર હોય પણ એમાં શું હોય મોર એજમાં થાય, મોર ટ્રોમા, મોર પેઇન, મોર શોર્ટનિંગ, મોર એક્સટર્નલ રોટેશન, મોર દેન 65. ઇવન ક્લાસિફિકેશન અને માલ યુનિયન દેટ ઇઝ કોક્સાવેરા. માલ યુનિયન થશે કોક્સાવેરા. ઓકે તો મોર એજમાં, મોર ટ્રોમામાં, મોર પેઇનમાં, મોર શોર્ટનિંગ થશે, મોર એક્સટર્નલ રોટેશન. ઇવન ક્લાસિફિકેશન માલ યુનિયન કોક્સાવેરા. હવે ટ્રીટમેન્ટ ઓફ ચોઇસ કહીશું. ઇન્ટરટ્રોકેન્ટ્રિક ફીમર યાદ રાખજો. આની ટ્રીટમેન્ટ પૂછાણી હતી. ટ્રીટમેન્ટ ઓફ ચોઇસ પ્રોક્સિમલ ફીમોરલ નેલ અને ડાયનામિક હિપ સ્ક્રૂ. ઓકે ડાયનેમિક હિપ સ્ક્રૂ પણ ટ્રીટમેન્ટ પ્રોક્સિમલ ફીમોરલ નેલ. ઓકે આ તો ફીમરનું ફ્રેક્ચર થઈ ગયું. લેટ્સ ટોક